જય ગિરનાર મિત્રો મિત્રો આજે એક એવી દવા બતાવવાનો છું કે તમે આ ઘરે બનાવીને રાખી લ્યો ને એટલે તમને ગમે ત્યારે કફ થાય, નાના બાળકથી લઈને મોટા સુધી ગમે એને કફ થાય. એ ઉપરાંત કોઈને ગળામાં બળતરા, બરાબર, ગળું ડૂસ થઈ જવું, ગળું જામી જવું, અથવા તો શરદી થવી, અથવા તો ઉધરસ થવી, આ ટૂંકમાં જે પ્રયોગો જે વસ્તુ તમારા શરીરમાં આવે છે ને, આ બધી વસ્તુ ઉપર આજનો પ્રયોગ છે એ બેસ્ટમાં બેસ્ટ કામ કરે છે. તમારે કંઈ નથી કરવાનું, તમારે ઘરે આ બનાવી અને કાયમી માટે કદાચ જરૂર ન હોય ને તો રાખી દેવાનું એરટાઈટ ડબલા, બરાબર. 6 મહિનાના હાલે ને એટલા ગાળામાં બનાવવાનું, પછી 6 મહિના પછી પાછું બનાવી શકાય. રેડી. પણ આનો મિત્રો એવો અદ્ભુત કામ છે, પાછી મજા એ છે કે નાના બાળકથી લઈ અને મોટા સુધી દરેકને આ કામની છે, બરાબર. આવો એક પ્રયોગ છે, અદ્ભુત પ્રયોગ છે, દિવ્ય પ્રયોગ છે મિત્રો. વિડીયો ખાસ અંત સુધી જોજો. ક્યારેય ન જાણેલી વસ્તુ આપણે દરરોજ એવી એક વસ્તુ લઈ આવીએ છીએ, એક પ્રયોગ તમને બતાવું છું કે જેથી કરીને આપણા આયુર્વેદનો 100% વિકાસ થાય, બરાબર. એટલે ખાસ વિનંતી છે, અંત સુધી જોજો. આપણે અહીંયા બોર્ડ મારેલું છે કે જામેલા કફને છૂટો કરે. કોઈના ફેફસામાં કફ જામી ગયો હોય, નીકળવાનું નામ ન લેતો હોય, એના ઉપર પણ અદ્ભુત કામ કરે છે, છૂટો પાડી દે છે મિત્રો કફ છે. અને કફ છે એ ધીમે ધીમે નીકળવાની શરૂઆત થઈ જાય છે. હવે મિત્રો કઈ કઈ વસ્તુની જરૂર પડશે એ આપણે દરેક ડિટેલમાં સમજી લઈએ અને કેવી રીતે બનાવવો, બરાબર. આ ખાસ અગત્યની વસ્તુ છે. પહેલી વસ્તુ છે તજ, બરાબર. તજ લેવાના છે તમારે 10 ગ્રામ, સારા માયલા તજ. રેડી. પછી બીજી વસ્તુ છે એલચી. એલચીનું પ્રમાણ આપણે રાખવાનું છે માત્ર 20 ગ્રામ. રેડી. અને ત્રીજી વસ્તુ છે લીંડી પીપર, બરાબર. આ લીંડી પીપર છે ને મિત્રો, એ તમારે લેવાની છે 40 ગ્રામ. આમાં લીંડી પીપરમાં એક ભાઈએ કોમેન્ટ કરી હતી કે લીંડી પીપર કઈ લેવી, બરાબર. કેમ કે લીંડી પીપર 2 આવે, એક નાની અને એક મોટી, બરાબર. તો હું એવું ધારું છું કે મોટી જે લીંડી પીપર આવે છે એનું થોડુંક સારું કામ છે, બરાબર. એટલે જે મળે એ પછી તો બંને સારી જ હોય છે. લીંડી પીપર મોટી વાળી મળે તો વધારે પસંદ કરવાની, બરાબર. એમાં સાઈઝમાં મોટા નાની હોય, બીજું કંઈ નહીં, બરાબર. બાકી તો લીંડી પીપર એ લીંડી પીપર જ છે. લીંડી પીપર કેટલી લેવાની છે? 40 ગ્રામ. પછી હવે જે મહત્વની વસ્તુ છે એ આ છે. એના મેં અહીંયા 2 નામ લખ્યા છે સમજવા માટે તમને, બરાબર. આ છે વંચલોચન. કદાચ તમે નામ સાંભળ્યું છે વંચલોચનનું. વંચલોચનને ગુજરાતીમાં આપણે વાસ કપૂર કહીએ. વાસ કપૂર. વાસ હોય ને એના નીચેના મૂળ ત્યાં એક શું કહેવાય, થુંબડા જેવું થાય, બરાબર. એની અંદરથી સફેદ કલરનો એક રસ નીકળે છે, જામેલો રસ, કપૂર જેવો, બરાબર. એને વંશલોચન કહેવાય છે, અથવા ગુજરાતીમાં આપણે એને વાસ કપૂર કહીએ. આ તમને ગાંધીને ત્યાંથી આસાનીથી મળી જશે, ઉપાધિ ન કરતા. ઓનલાઈન તો મળે જ છે, પણ ગાંધીને ત્યાં પણ મળી જશે. રેડી. એ તમારે લેવાનું છે કેટલું? 80 ગ્રામ, બરાબર. આ સૌથી મહત્વની બાબત છે હા આપણી આ દવામાં. અને છેલ્લી વસ્તુ છે સાકર. જો સાકરનું પ્રમાણ જો કેટલું છે, 160 ગ્રામ. રેડી. હવે આ બધી વસ્તુ તમે લઈ લીધી છે. હવે આનો ઉપયોગ કેવી રીતે કરવો, બરાબર. એ પહેલા આને શું કરવાનું છે કે પાવડર બનાવવાનો છે. તો તજ, એલચી, લીંડી પીપર એને એકદમ મિક્સરમાં ગ્રાઇન્ડ કરી, ભૂકો કરી એકદમ લોટ જેવો પાવડર બનાવી નાખજો. આનો પણ એમ જ વાસ કપૂર અને સાકર બધાનો એકદમ પાવડર બનાવી બધાને ભેગું કરી દેવાનું, મિક્સ કરી દેવાનું. એટલે આપણી દવા તૈયાર થઈ ગઈ. હવે આનો ઉપયોગ, બરાબર. એ પહેલા ખાસ વિનંતી, વિડીયો પસંદ આવે તો એક લાઈક જરૂર આપજો. અને હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરજો. ખૂબ પ્રેરણા મળે છે મિત્રો. તમે સબસ્ક્રાઇબ કરો, હજી અલગ અલગ વિડીયો બનાવવાની અમને પ્રેરણા મળે. અને ખૂબ ઊંડાણથી તમને જ્ઞાન આપીએ છીએ, અલગ અલગ પુસ્તકોમાંથી અલગ અલગ રેફરન્સ લઈ અને ઘણું બધું નોલેજ તમને આપવાનો, સહેલી રીતે આપવાનો પ્રયત્ન કરે. તો તમારી એક ફરજ છે વિડીયોને લાઈક આપતા જાઓ, બરાબર. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરતા જાઓ. સારું, હવે આગળ વધીએ. હવે આ જે મેં તમને દવા કીધી ને, આ માર્કેટમાં ધૂમ મચાવે છે એમ કહીએ તો હાલે, બરાબર. અને આનું નામ શું છે ખબર? તમે નામ સાંભળશો ને તો તમને લે, તો મેં નામ સાંભળ્યું, સિતોપલાદી ચૂર્ણ. સાંભળ્યું નામ? સિતોપલાદી ચૂર્ણ. તમને કોઈ કહેશે નહીં કે કેમ બનાવવું, લઈ લેજો એમ કહે. આપણે બનાવવાનું કહીએ છીએ, ઘરે બનાવો અને પછી એનું રિઝલ્ટ જો. કફ ઉપર, ઉધરસ ઉપર, શરદી ઉપર
અને ગમે એવો જામેલો કફ હોય, તમારે સમજવું કે ના અદ્ભુત કામ આપે કે નહીં, જોજો પછી, બરાબર. એટલે આ બધી વસ્તુ લઈ પાવડર બનાવી રાખી મૂકો, 6 મહિના સુધી રાખો, ગમે ત્યારે કોઈને જરૂર હોય ત્યારે તમે લઈ શકો. હવે આને અનુપાન શું કે કોની સાથે લેવાથી એનું બેસ્ટ રિઝલ્ટ મળે, બરાબર. અનુપાન આયુર્વેદમાં ખૂબ અગત્યની વસ્તુ છે. કોની સાથે લેવું? પાણી સાથે, દૂધ સાથે, મધ સાથે, ઘી સાથે, બરાબર. એટલે આ જાણવું જરૂરી છે એમ. અનુપાન છે આનું મધ. કેવી રીતે ઉપયોગ કરવો? તો જેવી જરૂરિયાત, આમાં કોઈ માપ નથી, બરાબર. દાખલા તરીકે તમે ચપટી એક લીધી, એમાં મધ નાખી અને આ પેસ્ટ જેવું બનાવ્યું અને ચાટણ કરવાનું છે. શું કરવાનું છે? ચાટવાનું છે. આ દિવસમાં જ્યારે કફનું પ્રમાણ તમારા શરીરમાં વધારે હોય ત્યારે તમે 3 થી 4 વાર લઈ શકો. દિવસમાં 3 થી 4 વાર, ભૂખ્યા ખાઈને એવો કોઈ નિયમ નથી આમાં, બરાબર. ગમે ત્યારે ચાટણ બનાવી લેવાનું અને ચાટવાનું. એ ધીમે ધીમે આ વસ્તુ કફને છૂટો પાડવા મદદ કરે છે. ઉધરસ આવતી હોય તો એના પર પણ ફાયદો કરે છે. આયુર્વેદની બેસ્ટ વસ્તુ છે મિત્રો. તમે અહીં હું જો ડબલા મૂકું છું સીતોપલાદી ચૂર્ણ, બરાબર. તમે જો અનેક કંપનીઓ બનાવે છે, બરાબર, પણ એનું માપ સાહેબ તમને નહીં ખબર હોય. આપણે એક્ઝેક્ટ માપ સાથે તમને કીધું કે આ તમે ઘરે બનાવો. એ મોંઘી પડે, રિઝલ્ટ પણ સારા કદાચ ન મળી શકે, કેમ કે એ તો વેપાર છે ને, એમાં રિઝલ્ટ પણ મિત્રો સારું ન મળી શકે, કેમ કે એ તો એક પ્રકારનો વેપાર છે. અને આપણે રિઝલ્ટ મેળવવા માટે ઘરે બનાવીએ તો ઉત્તમ પરિણામો મળે છે, બરાબર. સારું, ખૂબ ખૂબ આભાર તમારો. અને હા, કોઈ વ્યક્તિ આયુર્વેદનો રસિક હોય એનો વિડીયો શેર કરજો. આપણો એક જ આશય છે, દર વખતે કહું છું, આયુર્વેદનો ડંકો વાગવો જોઈએ. ઘર ઘર સુધી આયુર્વેદ આપણે પહોંચાડવાનું છે મિત્રો. એટલી મદદ કરજો, બરાબર. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.